હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ મૈતુસ કિચન. આજે આપણે એક મહારાષ્ટ્રની ખૂબ જ ફેમસ રેસીપી બનાવવાના છીએ અને આ રેસીપીનું નામ છે કાળા મસાલાનું શાક. આ રેસીપીમાં આપણે ચણાનો ઉપયોગ કરીશું. આ રેસીપીની ખાસ વાત એના મસાલામાં રહેલી છે. જેમ કે આ સબ્જીનું નામ છે કાળા મસાલાનું શાક, એમાં જેનો કલર પણ કાળો છે અને જે કાળા મસાલાનો આપણે ઉપયોગ કરવાના છીએ એ મસાલો મહારાષ્ટ્રમાં ખૂબ જ ફેમસ છે અને ખૂબ બધી વાનગીઓમાં ઉપયોગ પણ થાય છે એનો. આ મસાલાની ખાસ વાત એ છે કે એમાં ખૂબ બધા ખડા મસાલા ભેગા કરીને આ મસાલો બનાવવામાં આવે છે. આ મસાલો ખૂબ જ સ્પાઇસી પણ હોય છે, એટલે આ રેસીપી સ્પાઇસી લવર્સને તો ખૂબ જ ભાવશે. તો ચાલો આ યુનિક રેસીપી બનાવવાની આપણે શરૂઆત કરીએ અને આ રેસીપી દરમિયાન જે પણ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ પણ આપણે આમાં કવર કરીશું. તો સૌથી પહેલાં આપણે આ રેસીપી બનાવવાના બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ પણ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે 1 કપ જેટલા દેશી ચણા લેવાના છે. મેં એને ઓવરનાઇટ એટલે કે 6 થી 7 કલાક માટે પલાળી રાખ્યા હતા અને સરસ પલળી પણ ગયા છે. તમે જોઈ શકો છો ક્વોન્ટિટી એની ડબલ થઈ ગઈ છે. તો સૌથી પહેલાં આપણે એને બાફવાની શરૂઆત કરીએ. અહીંયા આપણે એક મીડિયમ સાઇઝનું પ્રેશર કુકર લઈ લેવાનું છે અને સૌથી પહેલાં આપણે એમાં બધા ચણા એડ કરી દઈએ. ચણા એડ કર્યા પછી આપણે એમાં 1 ગ્લાસ જેટલું પાણી રેડવાનું છે. ચણા ડૂબે એટલું પાણી ઇનફ છે. હવે આપણે બાફતી વખતે જ અંદર અડધી ચમચી જેટલું મીઠું પણ એડ કરી દઈએ. તો આપણા ચણા બફવા માટે રેડી છે. આપણે લગભગ 4 થી 5 વિસલ આની કરી લઈશું એટલે ચણા સરસ બફાઈ જાય. તો આપણે એક બાજુ ચણા બાફી લઈએ અને બીજી બાજુ મસાલો શેકવાની તૈયારી કરી લઈએ. હવે આપણે જે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે એટલે કે કાળો મસાલો બનાવવાનો છે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલી ચણાની દાળ લીધેલી છે. સાથે જ અહીંયા 3 ટેબલસ્પૂન સૂકું ખોબરું લીધું છે. જો તમારે ડેસિકેટેડ કોકોનટ ના લેવું હોય તો તમે ફ્રેશ કોકોનટ પણ યુઝ કરી શકો છો. સાથે જ અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી આપણે મોટી ચોપ કરી લીધી છે. આને ફાઇનલી ચોપ કરવાની જરૂર નથી કારણ કે ફાઇનલી આપણે આ બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ કરીને એની પેસ્ટ જ બનાવવાની છે. સાથે જ અહીંયા 4 થી 5 કલી લસણ, 1 નાનો ઇંચ આદુનો ટુકડો, તજનો 1 નાનો ટુકડો અને 4 થી 5 આપણે લવિંગ લઈ લીધા છે. તો આપણા ઇન્ગ્રેડિયન્ટ્સ મસાલા શેકવાના રેડી થઈ ગયા છે. તો હવે આપણે મસાલો શેકવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ પર કઢાઈ મૂકી દઈએ. અત્યારે આપણે આ મસાલો કઢાઈમાં શેકી રહ્યા છીએ, પણ જો તમારી પાસે લોઢાની તવી હોય તો તમે એનો ઉપયોગ કરજો. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને મસાલો પણ ખૂબ જ સરસ રીતે શેકાઈ જશે. તો સૌથી પહેલાં આ કઢાઈ ગરમ થાય એટલે આપણે ચણાની દાળ એડ કરીએ. પહેલાં આપણે એને ડ્રાય રોસ્ટ કરી લેવાની છે. પછી અંદર આપણે થોડું તેલ એડ કરીશું જેથી એ જલ્દીથી શેકાઈ જાય. બસ આ રીતે એને એકદમ ડાર્ક કલરની શેકાઈ જાય ત્યાં સુધી શેકવાની છે. દાળને શેકાતા 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં 5 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. તેલ એડ કર્યા પછી આપણે એને કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું છે જેથી બધી બાજુથી દાળ સરસ રીતે શેકાઈ જાય. બસ એક વાતનું ધ્યાન રાખો કે એને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો દાળ એકદમ જ બળી જશે. દાળ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે શેકી લઈએ. તમે જોઈ શકો છો દાળ સરસ એવી શેકાઈ રહી છે. બસ આ જ રીતે આટલી ડાર્ક આપણે દાળને શેકી લેવાની છે જેથી આપણે જ્યારે મસાલો પીસીશું ત્યારે ખૂબ જ સરસ એવો એનો કાળો રંગ આવે. જો તમે લાઇટ બ્રાઉન શેકશો તો દાળ કાચી રહી જશે. એટલે આ રીતની દાળ થાય પછી આપણે એને આ રીતે પ્લેટમાં કાઢી લેવાનું છે જેથી એ ઠંડી થઈ જાય. તો આપણે બધી દાળ પ્લેટમાં કાઢી લઈએ. દાળ આપણે આ રીતે પ્લેટમાં લઈને આ રીતે સ્પ્રેડ કરી દઈએ જેથી જલ્દીથી એ ઠંડી પડી જાય. હવે એ જ કઢાઈમાં આપણે ડેસિકેટેડ કોકોનટ નાખીશું અને એને પણ સરસ રીતે શેકી લઈએ. ખાલી ધ્યાન એ રાખવાનું કે આ કોકોનટ જલ્દીથી બળી જશે એટલે એકદમ ધીમા તાપે જ આને સ્લોલી શેકી લેવાનું છે. ખૂબ જ ઝડપથી આ શેકાઈ પણ જશે. તો સતત એને હલાવતા રહીએ અને એ પણ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈએ.
આપણું અહીંયા સૂકું ખોબરું પણ શેકાઈ ગયું છે. બસ આ રીતે આટલું બધું ડાર્ક એને શેકી લેવાનું છે. હવે આને પણ આપણે એ જ પ્લેટમાં કાઢી લઈએ અને ઠરવા મૂકી દઈએ. શેકેલું ખોબરું પણ હવે આપણે આ પ્લેટમાં મૂકી દીધું છે. હવે આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે કે એ જ કઢાઈમાં આપણે ડુંગળી એડ કરી દઈએ અને ડુંગળી પર એકદમ ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. પણ ડુંગળી શેકવા માટે આપણે અંદર તેલ પણ નાખવાનું છે. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરી લઈએ અને સરસ ડુંગળી પણ ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકી લેવાની છે. ડુંગળીને થતાં લગભગ 5 થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગશે. તો આપણે ડુંગળીને પણ થવા દઈએ. 4 થી 5 મિનિટ થયા પછી તમે જોઈ શકો છો ડુંગળીનો કલર એકદમ જ ચેન્જ થઈ ગયો છે, ખૂબ જ ડાર્ક થઈ ગયો છે. આ સ્ટેજ પર આપણે આદુ, લસણ અને જે લવિંગ અને તજ હતું એ પણ એડ કરી દઈએ, જેથી એ પણ સરસ રીતે ડુંગળી જોડે શેકાઈ જાય. તો લગભગ આપણે હવે 2 થી 3 મિનિટ માટે આ બધું જ મિશ્રણ ફરી એકવાર શેકી લઈએ. બે થી 3 મિનિટ આપણી થઈ ગઈ છે અને લસણ આદુ પણ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈએ અને આ મસાલો પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ, જેથી એ પણ ઠંડો થઈ જાય. અહીંયા આપણો બધો જ મસાલો પ્લેટમાં આપણે કાઢી લીધો છે. હવે આ મસાલો પ્રોપરલી ઠંડો થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. એટલે કે 4 થી 5 મિનિટ પછી આપણે આગળની પ્રોસેસ કરીશું, જ્યારે આ ઠંડો મસાલો થઈ જાય. અહીંયા આપણો મસાલો પ્રોપર ઠંડો થઈ ગયો છે. આપણે એને મિક્સર જારમાં લઈ લીધો છે. જોડે જ આપણે બધા મસાલા પણ કરી લેવાના છે, જેથી એની પેસ્ટમાં સરસ ટેસ્ટ આવી જાય. તો સૌથી મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે કે આ કાળો મસાલો છે. આ મહારાષ્ટ્રમાં ખૂબ જ ફેમસ કાળો એવો મસાલો છે. આમાં બહુ જ બધા પ્રકારના ખડા મસાલા ભેગા કરીને આ મસાલો બનાવવામાં આવે છે. ખૂબ જ સ્પાઇસી અને ટેસ્ટી છે. પણ જો તમારી જોડે આ મસાલો અવેલેબલ ના હોય તો તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે જ આપણે અહીંયા અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પણ આમાં એડ કરી લેવાનું છે. તો આ મસાલા આપણે આમાં એડ કરતા જઈએ. હળદર આપણે ખૂબ જ ઓછી નાખવાની છે, નહીં તો આ પેસ્ટનો કલર એકદમ ચેન્જ થઈ જશે. સાથે જ આપણે લાલ મરચું પણ ખૂબ જ ઓછું નાખીશું, કારણ કે જે કાળો મસાલો છે એ ઓલરેડી જ ખૂબ જ તીખો છે અને સ્પાઇસી પણ છે, એટલે આપણે લાલ મરચાંની જરૂર નહીં પડે. અહીંયા 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરી દઈએ અને 2 ટેબલસ્પૂન જેટલો આ જે કાળો મસાલો છે બધો જ આપણે એમાં એડ કરી લેવાનો છે. સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી દઈએ. અહીંયા હું ગ્રેવીના ભાગનું અને શાકના ભાગનું મીઠું એડ કરી દઉં છું. સાથે જ આપણે થોડું પાણી પણ એડ કરી લઈએ. અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી પણ એડ કરી લઈએ અને આ બધું જ આપણે હવે એક પેસ્ટ રેડી કરી લેવાની છે. તો એ આપણે રેડી કરી લઈએ. અહીંયા આપણો કાળો મસાલો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો ખૂબ જ ફાઇન એવી પેસ્ટ આપણે એની રેડી કરી લેવાની છે. ખૂબ દરદરો એને પીસવાનો નથી, નહીં તો શાકનો ટેસ્ટ સારો નહીં આવે. અને જેમ કે શાકનું નામ છે કાળા મસાલાનું શાક, એટલે આ ગ્રેવીનો કલર પણ કાળો આવી ગયો છે. એ આ કાળા કલર આવવાનું મેઇન કારણ જે આપણે મસાલો શેક્યો એ અને જે કાળો મસાલો એડ કર્યો છે એ. તો આ મસાલો આપણે અહીંયા પીસીને રેડી કરી લીધો છે. સાથે જ અહીંયા આપણા ચણા પણ બફાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા આપણે જે કઢાઈમાં મસાલો શેક્યો તો એ જ કઢાઈ લેવાની છે અને 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. અહીંયા આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. જો તમારે તેલનું પ્રમાણ ઓછું રાખવું હોય તો તમે ઓછું પણ એડ કરી શકો છો. હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણે મસાલો એમાં એડ કરી દઈએ. આ મસાલો આપણે પ્રોપર તેલમાં મિક્સ કરી લઈએ અને મસાલો ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી મસાલામાંથી તેલ છૂટું ના પડે. તો બસ આ જ રીતે આપણે એને મીડિયમ ગેસ પર શેકી લેવાનો છે. શેકતા લગભગ 5 મિનિટ જેવું થશે. તો આપણે થવા દઈએ મસાલો સરસ રીતે.
અહીંયા 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. આપણે મસાલો હજી પ્રોપર શેકી લઈશું. હજી એને 3 થી 4 મિનિટ જેવું થશે ત્યારે જ એમાંથી તેલ છૂટું પડશે. તો આ મસાલો શેકવાનો છે. આપણે ખૂબ જ સરસ રીતે શેકી લઈએ પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ખૂબ જ પ્રોપર એવું એનું તેલ છૂટવા લાગ્યું છે. એટલે આપણો મસાલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એમાં પાણી એડ કરી દઈએ. અહીંયા પાણી એડ કર્યા પછી આપણે મસાલો સરસ રીતે પાણીમાં મિક્સ કરી લઈએ જેથી સરસ એવું એક ગ્રેવી રેડી થઈ જાય. આ સ્ટેજ પર જો તમારે કન્સિસ્ટન્સી સેટ કરવી હોય તો તમે પાણી હજી એડ કરી શકો છો. બસ આ જ રીતે એને મિક્સ થવા દઈએ અને મિક્સ કર્યા પછી આમાં 1 થી 2 વખત એને ઉકાળી લઈએ. પછી જ આપણે એમાં ચણા એડ કરીએ જેથી આમાં ગ્રેવીમાંથી તેલ સરસ છૂટું પડી જાય. અહીંયા આપણી ગ્રેવી સરસ ઉકળવા લાગી છે. હવે ફાઇનલ સ્ટેપ એટલે કે બાફેલા ચણા પણ આપણે એમાં એડ કરી દઈએ. ચણા એડ કર્યા પછી આપણે પ્રોપર મિક્સ કરી લેવાનું છે અને સાથે સાથે કન્સિસ્ટન્સી પણ આપણે ચેક કરી લઈએ. જો તમારે થોડી પાતળી ગ્રેવી જોઈતી હોય તો તમે પાણી એડ કરી શકો છો. અહીંયા આ કન્સિસ્ટન્સી મારા માટે પ્રોપર છે તો મારે પાણી એડ કરવાની જરૂર નહીં પડે. બસ હવે આ ગ્રેવીને આપણે મીડિયમ ગેસ પર ઢાંકણ ઢાંકીને સરસ ઉકાળવા દઈએ. 3 થી 4 મિનિટ માટે એને પ્રોપર આપણે થવા દઈએ. આપણી સબ્જી પછી રેડી થઈ જશે. અહીંયા આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણે જે તેલ નાખ્યું તે સરસ ઉપર તરી એની થઈ ગઈ છે અને આપણી સબ્જી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. બધું જ એક સરખું ઉકળીને સ્વાદ બધો જ ચણામાં આવી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને સર્વિંગ કરવાની તૈયારી કરી લઈએ. અહીંયા આપણે આપણી સબ્જી સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. તમે જોઈ શકો છો જેમ કે એનું નામ છે કાળા મસાલાનું શાક, એ જ રીતનો એનો કલર આવી ગયો છે. બસ આ જ રીતે આપણી ફાઇનલી સબ્જી રેડી થઈ ગઈ છે. આ સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સ્પાઇસી છે એટલે જે સ્પાઇસી લવર છે અને આ સબ્જી ખૂબ જ ગમશે. આ જે ગ્રેવી આપણે બનાવી છે એનો ઉપયોગ તમે મિસળ બનાવવામાં પણ કરી શકો છો. સેમ જ ગ્રેવી છે, ખાલી તમારે એની અંદર ફણગાવેલા કઠોળ એડ કરી લેવાના છે. તો ફાઇનલી આપણા કાળા મસાલાનું શાક રેડી છે. તમે આને રોટલી, પરાઠા કે બાજરીના રોટલા જોડે પણ સર્વ કરી શકો છો. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને યમી છે. કંઈક નવું છે રેગ્યુલર શાક બનાવવા કરતાં. આ ગ્રેવીનો ટ્રાય તમે જરૂરથી કરશો. તમને ખૂબ જ ગમશે અને આ રેસીપી ખૂબ જ ભાવશે. આવી જ અલગ અલગ અને મહારાષ્ટ્રીયન સ્ટાઇલ રેસીપી જોવા માટે મારી ચેનલ મૈતુસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં.